स्थानिक स्वराज की चूंटणी धमधमाट भाजप द्वारा सेंस लेवा प्रक्रिया बीजो दिवस वडोदरा राजकोट में आज थी लेवाशे सेंस प्रक्रिया। सूरत भाजपना महामंत्री ललित वैकरियानु राजीनामु एक पद एक होद्दा माटे आप्यु राजीनामु तो वोर्ड नंबर 7 मांथी लड़ी शके छे चूंटणी। सीएम डेप्यूटी सीएम अने सीआर पाटिल की हाजरी में पंचमहाल में कमलम भाजप कार्यालय उद्घाटन कार्यालय में सरपंचों साथ करशे संवाद। पीएम मोदी बाल पुरस्कार विजेता साथ करशे संवाद, बाल विजेता साथ बातचीत कराशे। देश में 32 बाळकों ने मळ्यो छे राष्ट्रीय बाल पुरस्कार। भावनगर में बाईपास रोड पर ब्रिज नीचे मळ्यो मेडिकल वेस्ट, मोटी मात्रा में बायोवेस्ट दवाओ मळी आवी, इंजेक्शन जत्थो मळी आव्यो। एलएसी पर फरी अथड़ामण, भारतीय सेनाए चीन ने आप्यो जड़बातोड़ जवाब, 20 चीनी सैनिक घायल। नमस्कार, स्वागत है आपनु मंतव्य मध्याहन में। हूँ छू अपनी साथे फाल्गुनी। समाचारों की बात करी सीधा पहुंची शू पंचमहाल के ज्यां सीआर पाटिल संबोधन करी रहा छे। जी आपी आ पांच बहनों रोज जईने ए सगरबा बहन ने दूध पीवड़ावे, पोतानी हाजरी में एने पौष्टिक आहार आपे, जो कोई डॉक्टर एक दवा लखी आपी होय तो प्रिस्क्रिप्शन लई आवे अने बीजा दिवसे ए दवा एने मफत में पहोंचाड़े। परिणाम शू आयु, घनी वार तो बहनों दूध पीवा ना पाड़े, एम के बहनों तो दूध मूकी दो हूँ पी लईश, एम के बीजू बाड़क हो तो माँ ने पोताना बाड़क ने एक बाड़क ने दूध वगरनों राखी ने पोते दूध पीए, ये तो अपनी संस्कृति नहीं। त्यारे महिला मोर्चा ने बहनों एम कहती कि बहन तू दूध आ दूध तारा माटे छे, तारा आवनारा बाड़क माटे छे, पण तारा जे बाड़क छे हयात एने अमे बीजी एक कोथळी दूध आपीए छीए, तू एनी चिंता नहीं करीस। त्यारे बहनना गळामांथी ए दूध उतरतो हतो, ए दूध समयसर आपवाने कारणे, पौष्टिक आहार आपवाने कारणे अने योग्य समये जे दवानी जरूरत है आपवाने कारणे ए एक वर्षनी अंदर चिखली गामनी अंदर एक पण केस एवो नहीं थयो के डिलिवरीनी अंदर माँ के बाळक अनु मृत्यु थयुं होय एवो एक पण बनाव नहीं बन्यो। बीजो अमे कर्युं त्यां कि जेटला लोग मोतियाना ऑपरेशन की आवश्यकता थी, पैसा कारण रोकायेला हता, एनजीओ साथ संपर्क कर्यो, रोटरी आई हॉस्पिटल साथ संपर्क कर्यो, अने एके एक व्यक्तिओना मोतियाना ऑपरेशन अमे एक महीना में पूरा कर्या, एटले एक पण गाम में मोतियानो ऑपरेशन थी वंचित होय एवो एक पण व्यक्ति रह्यो नहीं। आवा नाना नाना जे कामों छे जेनी हमणा चर्चा करी ए बधा ज कामों ने प्रायोरिटी आपवी जोईए। आज एप है एने जो तमे डाउनलॉड करशो तेमा आदरणीय अपना वडाप्रधान श्री नरेन्द्र मोदी साहेबे केन्द्र सरकार माथी लगभग 375 जेटली योजनाओ बनावी छे। आ तमाम योजनाओ तमारा एप में छे, राज्य सरकार नी पण तमाम योजनाओ आज योजनाओनी साथे जोड़ीने एमा पण अलग थी अंदर इन्वोल्व करवामां आवी छे, एटले के जोड़ी देवामां आवी छे। तमने एम लागे के कई योजना विधवा सहाय माटे केन्द्र सरकार की शू योजना है तो राज्य सरकार की शू योजना है। आत्मनिर्भर योजना की माहिती तमारे जोईती होय तो तमने एप में मिली जाए। सुकन्या समृद्धि योजना की माहिती जोईती हो तो मिली जाए। 2 लाख रुपयाना वीमा की माहिती जोईती हो तो एमांथी मिली जाए। अमे हमणा इलेक्शन ना फॉर्म भरती वक्त फॉर्म की अंदर 2-3 मुद्दा जे अंदर दाखल कर्या के कार्यकर्ताओं जारे टिकीट माटे फॉर्म भरे छे त्यारे एने कई सरकार की योजनाओं लाभ कया लाभार्थी ने अपायो एना नामों लिस्ट आपे अने कयो लाभ अपायो एनी माहिती आपे ए पण अंदर जोड्यो। अमे एनी अंदर एने केटली पेज कमिटी बनावी के केटली बूथ कमिटी बनावी ए पण अंदर जोड्यो, पण एनी साथे साथे एने केटला लोकोना 2 लाख रुपयाना वीमा उतार्या एनी पण माहिती मांगी। केटलाक लोकोए केटलाक कार्यकर्ताओं सुकन्या समृद्धि योजना माटे केटला एकाउंट खोला माटे बधाने प्रोत्साहित कर्या एनी पण नाम साथेने माहिती मांगी। मने आनंद थाय छे के गईकालथी ज्यारथी आ कार्यक्रम शुरू थयो छे सांभळवानो कार्यकर्ताओने, अने ए दरमियान लोको 500-500 600-600 2000 आवा जे वीमा उतार्यानो लिस्ट ए फॉर्मनी साथे जोड़ता थया छे। ए कार्यकर्ताओए घरे घरे जईने जे मेहनत करी छे
એના કારણે આ વીમા પોલિસી બધાની ઉતરી છે। આ પોલિસીની માહિતી હું એટલા માટે આપને આપવા માંગુ છું કે આ સામાન્ય 2 લાખ રૂપિયાની વીમા યોજના નથી, પરંતુ આ નરેન્દ્ર મોદી સાહેબે આ બહેનોને લાચારીમાંથી મુક્ત કરવાની આ યોજના જાહેર કરી છે એને બધાએ સમજવી જોઈએ। અને આ યોજનાને તમે પ્રચાર કરો એના પહેલાં તમારે પોતે પણ આ 2 લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ ઉતારી લેવો જોઈએ। સંત જ્ઞાનેશ્વરને તમારે યાદ કરવો જોઈએ કે એમણે જ્યારે ગોળ ખાવાની ના પાડવા માટે બાળકને બોલાવ્યો એના પહેલાં પોતે ગોળ ખાવાનું બંધ કર્યું હતું। તમે જ્યારે 2 લાખ રૂપિયાનો વીમો લેવા માટે બધાને કહો ત્યારે એ પહેલાં તમારો વીમો એમાં હોવો જ જોઈએ। અને આ વીમાની પોલિસીનો પાછળનો જે કારણ છે કે કોઈ યુવાન કામ માટે બહાર જાય છે, ન કરે નારાયણ કંઈ અકસ્માત થાય, કંઈ અજુગતો બની જાય, ત્યારે એના પત્ની ઉપર આફતનો પહાડ તૂટી પડે છે। બાળકો નાના છે, એ લાચાર થઈ જાય છે, એને એમ થાય છે કે મારા બાળકોને ખવડાવીશ શું, ભણાવીશ કેવી રીતે, એને મોટા કેવી રીતે કરીશ, ઓ યક્ષ પ્રશ્ન એની સામે આવીને ઊભો રહે છે। પણ ત્યારે જો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અથવા સરપંચશ્રીઓએ એ વ્યક્તિનો 2 લાખ રૂપિયાનો વીમો જો લીધો હોય તો એ બેનને 2 લાખ રૂપિયા મળે, એ બેન FD કરે અને FD કરીને એમાંથી દર મહિને એને 1500 રૂપિયા વ્યાજ મળે, પૈસા તો એના 2 લાખ એમને એમ રહે, ઉપરથી એને જે રાજ્ય સરકારની વિધવા સહાય યોજના જે પેન્શન સહાય છે એની અંદરનું ફોર્મ તમે ભરાવી દો તો 1250 રૂપિયા મળે, એટલે 1500 અને 1250 1750 રૂપિયા એ બેનને દર મહિને મળે। અને બેન જો થોડું ઘણું કામ કરે તો એને લાચારીથી પોતાના બાળકો માટે કોઈની સામે હાથ નહીં ફેલાવવો પડે, એના માટેની આ યોજના છે। એનું મહત્ત્વ સમજીને દરેક કાર્યકર્તા હોય આ 2 લાખ રૂપિયાના વીમાની પોલિસી ઉતારવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ। હું તો કાર્યકર્તાને ઘણીવાર હાકલ કરતો હતો કે તમારા જન્મદિવસ નિમિત્તે તમે બ્લડ કેમ્પ કરો છો, મંદિરમાં જાઓ છો, ફોટા મૂકો છો ફેસબુક ઉપર અને કેટલી લાઇક આવી, કેટલી કોમેન્ટ આવી એ જોતા હો છો। પણ જો તમે કે તમારા ઘરના કોઈ પણ વ્યક્તિનો જન્મદિવસ હોય તે દિવસે તમે 10 લોકોનો વીમો ઉતારો, 2 લાખ રૂપિયાનો એક વીમો, એવા 10 લોકોનો તમે 20 લાખ રૂપિયાનો વીમો ઉતારશો ને, એના ફોટા તમે ફેસબુક પર મૂકો। એનું પ્રીમિયમ ફક્ત 120 રૂપિયા છે, પ્રીમિયમ ઓછું છે એની ચિંતા નહીં કરો, એ એટલા માટે ઓછું છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ઈચ્છે છે કે આ યોજનાનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચે, અને એટલા માટે એમણે પ્રીમિયમ ઓછું રાખ્યું છે। જો તમે આ લખશો ને ફેસબુક ઉપર કે આ 20 લાખ રૂપિયાના મેં 10 લોકોના આ 90 લાખ રૂપિયાના વીમા મારા જન્મદિવસ નિમિત્તે મેં ઉતાર્યા છે, તે દિવસે કદાચ સૌથી વધુ લાઈક કે સૌથી વધુ કોમેન્ટ્સ તમારા માટે પોઝિટિવ એ તમારા માટે આવી શકે છે, જે તમે ઈચ્છો છો એ તમને ત્યાં મળી શકે છે। કામ કરવાનો આનંદ પણ એમાંથી મળી શકે છે। સુકન્યા સમૃદ્ધિ યોજના પણ આ જ પ્રકારની યોજના છે। 10 વર્ષથી નાની દીકરી હોય, તમારા ત્યાં છે કે કોઈ સંભળાય છે કોને ત્યાં 10 વર્ષથી નાની દીકરી છે? નથી એ હા કે ના તો બોલો। જેને ત્યાં પણ 10 વર્ષથી નાની દીકરી હોય એને આ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું એકાઉન્ટ તાત્કાલિક ખોલાવવું જોઈએ। અને આની અંદર આ યોજના કેમ છે? આ યોજના છે કે જે રીતે દીકરીઓની સંખ્યા સમાજમાં ઘટતી જાય છે એના કારણે મોટી ઉંમર સુધી પણ કુંવારા રહી ગયેલા ખૂબ લોકો ગામોમાં રહી ફરતા હોય છે। આવીને આવી પરિસ્થિતિ ચાલતી રહે, દીકરીઓની સંખ્યા ઘટતી જાય તો આ સમાજ સલામત સમાજને બદલે અસલામત સમાજની રચના થઈ જાય। એવું ન થાય એટલા માટે નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે આનો સર્વે કર્યો એમાં સર્વેમાં એવી વાત આવી કે દીકરીના લગ્ન વખતે પૈસાની જરૂર પડશે, પૈસાની વ્યવસ્થા નહીં હોય તો મુશ્કેલી પડશે, ને એટલા માટે જ્યારે કોઈ બહેન ગર્ભવતી થાય છે એનું ગર્ભ પરીક્ષણ કરવામાં આવે છે અને ખબર પડે કે આ દીકરી છે તો એનો ગર્ભપાત કરવામાં આવે છે, એના કારણે દીકરીઓની સંખ્યા ઘટતી જાય છે અને આપણે અસલામત સમાજ તરફ આગળ વધી રહ્યા છે। નરેન્દ્ર મોદી સાહેબે એટલા માટે આ યોજના કરી કે જો કોઈ મા બાપને પૈસાની ચિંતા હોય તો મોદી સાહેબ કહે છે કે કોઈ પણ મા એને ત્યાં દીકરો અવતારે કે દીકરી એને એનો આનંદ છે કેમ કે મા બની હોય છે,
પણ જો એ દીકરી હોય ને તો એ દીકરી માટે તે જ દિવસથી એની પાસે પણ જો 100 રૂપિયા પણ વધારાના આવે ને તો એની 4 ઘડી કરશે, કબાટમાં સંતાડીને મૂકી દેશે, અનાજના ડબ્બામાં નીચે મૂકી દેશે અને છાતી પર હાથ મૂકીને હાસ અનુભવશે કે મારા દીકરી. રોજ પંચમહાલ ખાતે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ પહોંચ્યા છે, જ્યાં કમલમનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ સાથે સાથે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કમલમ ખાતે, કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક સ્વરાજ સંસ્થાની ચૂંટણીની જાહેરાત થતાં જ તમામ પક્ષો તરફથી તૈયારીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપે પણ આ તૈયારીઓ તેજ કરી છે. ભાજપની ચૂંટણીલક્ષી કવાયત તેજ જોવા મળી છે, જેમાં આજે સેન્સ પ્રક્રિયાનો બીજો દિવસ છે, જ્યાં વડોદરા અને રાજકોટ ખાતે સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. આ તરફ અમદાવાદમાં નિરીક્ષકોની 12 ટીમો કાર્યરત થઈ છે. મનપા વિસ્તારમાં સેન્સ લેવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ મહાનગરપાલિકામાં આ સેન્સ પ્રક્રિયા માટે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. મંગળવારથી પંચાયત માટે પણ શરૂ કરવામાં આવશે. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાને લઈને ભાજપ તરફથી આ સેન્સ પ્રક્રિયા સંવાદદાતા જોડાયા છે સોનલ અનટકળ. સોનલ, અમદાવાદમાં સેન્સ પ્રક્રિયા ભાજપ તરફથી કયા પ્રકારની તૈયારીઓ? જી, ભાજપ તરફથી 6 મહાનગરપાલિકાના જે વિસ્તારો છે ત્યાં સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. રવિવારે ગઈકાલથી જ આ સેન્સ પ્રક્રિયા શરૂ થઈ અને હવે આજે સોમવારે બીજો દિવસ છે. અમદાવાદની જો વાત કરીએ તો 3-3 નિરીક્ષકોની ટીમ આમ તો તમામ જે નગરપાલિકાના મહાનગરપાલિકાના વિસ્તારો છે 6 ત્યાં રવાના કરવામાં આવી છે. ટોટલ 32 ટીમો તૈયાર કરવામાં આવી છે વિસ્તારો માટે થઈને. અમદાવાદની જો વાત કરીએ તો નિરીક્ષકોની 12 ટીમ હાલ સેન્સ પ્રક્રિયા અમદાવાદભરમાં કરી રહી છે. હાલ અમે થલતેજ ખાતે છીએ અને થલતેજના આરકે હોલ ખાતે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. અહીંયા પીસી પટેલ, હંસા કુંવરબા અને શૈલેષ મહેતા જે છે 3 નિરીક્ષકો છે, તેઓ સેન્સ પ્રક્રિયા અત્યારે લઈ રહ્યા છે, સેન્સ લઈ રહ્યા છે કાર્યકર્તાઓની. જોઈ શકાય છે કે અહીંયા કાર્યકર્તાઓ તેમના બાયોડેટા સાથે અહીંયા પહોંચ્યા છે, તેમને સાંભળવામાં આવી રહ્યા છે. ગઈકાલે જો વાત કરીએ તો ગોતા અને જે અન્ય વોર્ડ છે, ગોતા અને ઘાટલોડિયા વોર્ડની જે સેન્સ પ્રક્રિયા છે તે અહીંયા પૂર્ણ કરવામાં આવી હતી આ 3 નિરીક્ષકો દ્વારા. અને હવે આજે થલતેજ અને બોળકદેવ વિસ્તારની જે સેન્સ પ્રક્રિયા છે તે શરૂ થઈ છે. હાલ થલતેજની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે થલતેજ વોર્ડની, અને બપોર બાદ જે બોળકદેવ વોર્ડ છે તેની સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અહીંયા જે ઉમેદવારો પહોંચ્યા છે, જે કાર્યકર્તાઓ તેમનો બાયોડેટા લઈને પહોંચ્યા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું? રોનક પટેલ. રોનકભાઈ, આજે તમે અહીંયા સેન્સ પ્રક્રિયા માટે આવ્યા છો, તમારો બાયોડેટા સાથે આવ્યા છો. જો પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો શું મુખ્ય મુદ્દાઓ ધ્યાન પર લેવામાં આવી રહ્યા છે, શું લાગે છે? તમારી કામગીરી કેટલા વર્ષથી કરો છો, પછી તમે પેજ સક્રિયતા કેટલી છે તમારી, પેજ પ્રમુખનું કામ પૂર્ણ કર્યું કે નહીં, પછી તમારા બૂથ નંબર કયો છે, એ બધું બેઝિક પૂછવામાં આવે છે અંદર. બેઝિક વાતો જે મુખ્ય ધ્યાન પર લેવામાં આવી રહી છે, કયા કયા કામગીરી કરી છે, ખાસ કરીને પેજ કમિટીની જે પેજ પ્રમુખ બનવાની વાત છે તે મુદ્દાઓને પણ ધ્યાનમાં લેવામાં આવી રહ્યા છે. વધુ એક કાર્યકર્તા સાથે આપણે વાત કરીશું. શું નામ છે? નીલ પટેલ. નીલભાઈ, તમે આજે તમારો બાયોડેટા લઈને આવ્યા છો, જે પ્રક્રિયાની તો હમણાં વાત કરી જે રોનકભાઈએ, પણ જો સવાલ કરીએ કે જે પસંદગી પ્રક્રિયામાં મુખ્ય જે મુદ્દાઓ છે, ખાસ કરીને જો વાત કરીએ કે કયા એવા મુદ્દાઓ છે હજુ પણ આ વોર્ડ માટે થઈને, તમે અહીંયાના સ્થાનિક છો, કયા એવા મુદ્દાઓ જેના પર હજુ પણ કામ કરવાનું બાકી છે એવું તમને લાગી રહ્યું છે? એક અમારા ધારાસભ્ય શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્રણેય ગામ અમારા જે આવે છે, મારા વોર્ડમાં જે 3 ગામ આવે છે, શિલજ, ભાડજ અને હબતપુર, એમાં માનનીય ધારાસભ્ય શ્રી બધું જ કામ 0-0 કરી આપ્યું છે. રહી વાત કે ડેવલપમેન્ટની, તો ડેવલપમેન્ટ એટલે કે થલતેજ વોર્ડ છે એ કર્ણાવતી મહાનગરનો સૌથી રીચ અને પોશ એરિયા છે, કે જેમાં મતદારો પણ એવા છે અને મતદારોનું જે નેતૃત્વ કરે છે એ પ્રકારના નેતૃત્વ કરતા પણ એક લેવલથી અપ છે. એટલે જેને લઈને ડેવલપમેન્ટની વાત કરવામાં આવે તો થલતેજ વોર્ડ 2010થી કોર્પોરેશનમાં છે, એટલે લગભગ કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં ડેવલપમેન્ટ નથી થયું હતું. અને એક સામાન્ય છે કે હવે તળાવનું, થલતેજ તળાવ જે સૌથી મોટું છે એના બ્યુટિફિકેશનનું કામ છે એ માનનીય નામદાર સરકારશ્રીએ હાથ પર લઈ લીધું છે. ઇલેક્શનની આચારસંહિતા પૂર્ણ થશે ત્યારબાદ એના બ્યુટિફિકેશનનું કામ પણ આપણે ઝડપથી પૂર્ણ કરવાના સમયમાં છીએ.
અહીંયા જો વાત કરીએ તો મહિલા ઉમેદવારો પણ પહોંચ્યા છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું? નીરુ પટેલ. નીરુબેન, આજે તમે અહીંયા તમારો બાયોડેટા લઈને આવ્યા છો, ખાસ કરીને મહિલા પ્રતિનિધિઓની જયારે પસંદગી પ્રક્રિયા થાય છે, શું લાગે છે, કયા મુદ્દાઓ ધ્યાન પર લેવામાં આવી રહ્યા છે? એક તો પેજ પ્રમુખ તો અમારું છે જ, બીજું રામનિધિ અમારા પેજ પ્રમુખમાં અને અમારા ફોર્મમાં, ખાસ રામનિધિ પર, કારણ કે એની માટે બહુ કારસેવકોએ અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને માનનીય અમિતભાઈ શાહ સાહેબે, જેને વર્ષોથી 62 વર્ષથી જે અટકેલો હતો એ પ્રશ્નને સોલ્યુશન લાવ્યા, તો એ કહે છે કે હવે આપણે બધાએ સાથ આલવાનું છે અને એને ફાળો આપી અને બધા એને ફાળો આલે, એટલે અમે ફોર્મમાં પણ એને ઇન્ક્લુડ કર્યું છે કે બધા એને ફાળો આપીને રામ મંદિર ઝડપથી બને અને સારું, દુનિયાનું સૌથી શ્રેષ્ઠ બને, એના માટે એને બી ઇન્ક્લુડ કર્યું છે. બીજી વસ્તુ, અમે પેજ પ્રમુખ દ્વારા ઘરે ઘરે જઈને એક એક ઘરે, કારણ કે આમ તમે જાઓ અને દરેક વ્યક્તિને ભાજપના સક્રિય બનાવો એ મુદ્દા પર ભાર રાખી અને આ બધા મુદ્દાને સાંકળી લીધા છે. તો આ હતા ઉમેદવારો કે જે આજે તેમનો બાયોડેટા લઈને અહીંયા પહોંચ્યા છે. સેન્સ પ્રક્રિયા હાલ ચાલી રહી છે થલતેજ વોર્ડ ખાતે અને થલતેજ વોર્ડની આજે પ્રક્રિયા છે તે પૂર્ણ થયા બાદ. જી બિલકુલ, આભાર તમામ જાણકારી બદલ. ભાજપ દ્વારા ગઈકાલથી જ સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે, જેમાં આજરોજ વડોદરામાં સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વડોદરા ખાતે આ સેન્સ પ્રક્રિયા 2 દિવસ ચાલશે. આજે 10 વાગ્યાથી જ વિવિધ વોર્ડમાં કે જ્યાં ઉમેદવારો પહોંચી રહ્યા છે પોતાના બાયોડેટા સાથે અને નિરીક્ષકોની ટીમ પણ 10 વાગ્યાથી પહોંચી ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હોય અને ઉમેદવારોનો રાફડો ફાટતો હોય તે દ્રશ્યો સામાન્ય છે. વડોદરામાં પણ આજે જ્યારે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા અંદર જેટલા પણ ઈચ્છુક ઉમેદવારો છે તેમને સાંભળવામાં આવી રહ્યા છે, એક પછી એક તેમના નંબર પ્રમાણે જવા દેવામાં આવી રહ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી જે લોકોને ટિકિટ જોઈએ છે તમામ લોકો અહીંયા આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. વડોદરામાં 5 સ્થળોએ આજે નિરીક્ષકો આ તમામ ઈચ્છુકોને સાંભળી રહ્યા છે. એમાંના ઘણા બધા લોકો એવા છે કે જેઓ વર્તમાન કાઉન્સિલર હતા, એટલે કે જે હમણાં બોર્ડ સમાપ્ત થયું છે તેમાં કાઉન્સિલર હતા અને તેઓ પણ ટિકિટ માંગી રહ્યા છે. તેમાંના એક રમેશ રાજા પણ છે. રમેશભાઈ, આપે કયા કયા બોર્ડમાંથી ટિકિટ માંગી છે અને કયા એવા કામો છે, કયા આધારે તમે ટિકિટ? સૌપ્રથમ તો મંતવ્ય ન્યૂઝનો ચેનલના રિપોર્ટર મિત્રોનો ખોખો આભાર માનું છું. 2015માં ઇલેક્શન થયું હતું. 2015માં વોર્ડ નંબર 7માંથી ભાજપના ઉમેદવાર તરીકે અમારે વિજય થયો હતો. આજે 2021માં નવું ઇલેક્શન આવ્યું છે અને એમાં અમારી જે અનામત બેઠકો છે એ અનામત બેઠકોના સ્થળ બદલાયા છે. એમાં વોર્ડ નંબર વોર્ડ 9 અને ઇલેક્શન વોર્ડ નંબર 7 આપણે 16 નંબર એમાં અનામત બેઠક આવી છે. તો અમે અનામતના ઉમેદવાર હોવાના નાતે અહીંયા વોર્ડ નંબર 9માં આજે અમે અમારા નિરીક્ષકો સમક્ષ અમે એક માંગણી કરવા આવ્યા છીએ કે અનામત બેઠક પર અમારા જેવાની જો પસંદગી કરવામાં આવે તો અમે અગાઉ જે કાર્યો કરેલા છે એ કાર્યો જે અધૂરા છે એ અધૂરા કાર્યો પૂરા કરવા માટે અને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસના મહામૂળ મહામંત્રને સાથે રાખીને પ્રજાની સેવા કરવા માટે અમે તત્પર છીએ. એટલે તમે અત્યારે જે વોર્ડમાં છો, જ્યાંથી લડવા ઈચ્છો છો, તે સિવાયના વોર્ડમાં પણ આપણે ટિકિટ માંગી છે, એવા કયા કયા વોર્ડ? એ સિવાય અમે વોર્ડ નંબર 7માંથી હું ચૂંટાયેલો છું અને અમારી અનામત બેઠકના વોર્ડ ઇલેક્શન વોર્ડ નંબર 9માં ગયું છે અને ઇલેક્શન વોર્ડ નંબર 16માં ગયું છે અનામત બેઠક. હા, અને પાર્ટી જ્યાં આપણી પસંદગી કરશે અમે સેવા કરવા તૈયાર છે. એટલે આ જે ઉમેદવારો છે તેમને એક વોર્ડ નહીં પરંતુ એક કરતા વધારે વોર્ડમાં ટિકિટ માંગી છે. રમેશ રાજા જે વર્તમાન બોર્ડમાં કાઉન્સિલર હતા તેઓ વોર્ડ નંબર 7માંથી ઉમેદવારી તો કરી જ રહ્યા છે પરંતુ અન્ય જે 2 વોર્ડ છે જ્યાં અનામત બેઠકો આ વખતે ફાળવવામાં આવી છે ત્યાં પણ તેઓ પ્રયાસ કરી રહ્યા છે. એટલે એક કરતાં વધારે વોર્ડમાંથી ઉમેદવારી કરનારા લોકોની પણ કમી નથી અને ભારતીય જનતા પાર્ટીમાં આજે જેટલા પણ ઈચ્છુક ઉમેદવારો છે તેમાં તેવા લોકો પણ જોવા મળી રહ્યા છે કે જેઓ એક કરતાં વધારે વોર્ડમાં ટિકિટ માંગી રહ્યા છે. કેમેરામેન સુનિલ વણકર સાથે અમિત ઠાકોર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
આ તરફ વાત કરી રાજકોટની, રાજકોટમાં પણ આજરોજ ભાજપ તરફથી સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં નિરીક્ષકોની ટીમ વિવિધ વોર્ડમાં પહોંચી અને તમામ ઉમેદવારો સાથે વાતચીત કરવામાં આવી. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયાને લઈને નિરીક્ષકો તરફથી ઉમેદવારોના બાયોડેટા સહિત તેમની પાસેથી અન્ય વિગતો પણ હાંસલ કરવામાં આવી છે. મહત્વનું છે કે છ મહાનગરપાલિકા માટે સેન્સ પ્રક્રિયા શરૂ કરાઈ છે. ખુશાલી, હું અત્યારે અહીંયા હરિહર રોડ ખાતે છું અને જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર મહિલા કાર્યકર્તાઓ, આગેવાનો છે, ટિકિટના ઈચ્છુક લોકો છે તે ઉપસ્થિત છે. આપણે સૌથી પહેલા રૂપાબેન સિલુ પાસે જશું, તેઓ પૂર્વ નગરસેવક પણ છે અને અત્યારે પણ તેમના સાથે તેમના કાર્યકર્તાઓ. રૂપાબેન, શું કહેશો? ગયા વખતે તો થોડાક માટે રહી ગયા હતા મેયર પદ માટે. આજે આપણે જે આ ચૂંટણીનો માહોલમાં ઊભા છીએ, આ ચૂંટણીને પણ જ્યારે આપણે ઉત્સવમાં ગણીએ છીએ, લોક જનપ્રતિનિધિ તરીકે આપણે જ્યારે ચૂંટાવા માટે થઈ અને આ ચૂંટણીની પ્રક્રિયામાં આપણે જઈએ છીએ, ત્યારે આપણે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા છે કે લોકો વચ્ચે 5 વર્ષ જે કામ કર્યા છે એના લેખાજોખા આપણને આની અંદર મળતા હોય છે ખાસ કરીને. પરંતુ હું એટલું કહીશ આની અંદર ખાસ કરીને કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે વિકાસને વરેલી છે, માત્ર ને માત્ર વિકાસ. અને એ કેવા વિકાસ કે ન ભૂતોનો ભવિષ્ય, તે આજે આપણે જે ઊભા છીએ અને કાલે શું થવાનું છે અને આવતીકાલનું અને ભૂતકાળ, વર્તમાનકાળ અને આપણું ભવિષ્યનું, આ ત્રણેયની સાથે આખું કામ જે કરે છે. માની લો એક જ વસ્તુ, ખાલી પાણીની વાત કરીશ કે જે પાણીની મોટામાં મોટી સમસ્યા હતી આપણા રાજકોટની અંદર, 3 વર્ષ ઉપરાઉપર દુષ્કાળ આવ્યા હતા, તો એ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ક્યારેય ન થાય એના માટે જે 600 કિલોમીટર દૂરથી આપણે જ્યારે પાણી લઈ આવ્યા અને એ પાણીને આપણે જે વસ્તુની ઘર ઘર નર્મદાનું પાણી જે આવ્યું છે એ પાણીની સમસ્યા. બિલકુલ રૂપાબેન, તમારી વાત તો સમજી ગયો કે મહિલાઓની પાણીની સમસ્યા દૂર થઈ છે. બીજા બેનની સાથે વાત કરીએ, તમને પૂછવા માંગીશ, તમે પણ આવ્યા છો અહીંયા, શું રજૂઆત કરવાના છો? શું રજૂઆત કરશો બેન તમે? હવે બીજેપી પાર્ટી એવી છે કે એ ખરેખર એને ખૂબ જ વિકાસ કરેલો જ છે અને એ સ્વાભાવિક છે કે એ બાજુ પ્રવાહ હોય જ, એટલે કાર્યકર્તા પણ ઘણા વર્ષથી કામ કરતા હો, સ્વાભાવિક છે, બધાને એમ મન થાય. પણ છતાંય જે પક્ષ જેને ટિકિટ આપે તો કાર્યકર્તા એને પણ સંમત થઈ જાય છે, સ્વીકારીને કામ કરતા થઈ જાય છે, કોઈ જાતનો કોઈ પ્રશ્ન રહેતો નથી. જે પક્ષને મંજૂર એ બધાને મંજૂર. પૂર્વ નગરસેવક શિલ્પાબેન છે, તેમને પણ પૂછે. બેન, તમે પણ દાવેદારી કરવામાં આવ્યા છો, શું કહેશો 5 વર્ષના કામોને લઈને? 5 વર્ષ તો પૂરી નિષ્ઠાથી મેં કામ કરેલું છે અને પાર્ટી જે નક્કી કરશે તે મને શિરોમાન્ય છે. તો પાર્ટી જે નક્કી કરશે તે આપવાની વાત છે. આપણે રાજકોટ ખાતે પ્રવક્તા છે સૌરાષ્ટ્રના રાજુભાઈ ધ્રુવ, તેમની સાથે વાત કરી. રાજુભાઈ, જે પ્રકારે કાર્યકર્તાઓનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મોટી સંખ્યામાં દાવેદારી કરવામાં આવી રહી છે, શું કહેશો? કાર્યકર્તામાં એક લાગણીના ભાવ છે કે ભારતીય જનતા પક્ષે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સુશાસન જોયું અને વિજયભાઈ રૂપાણી જે રાજકોટના ધારાસભ્ય પણ છે એમની એક લોકચાના, એમણે કરેલા વિકાસના કાર્યો, રાજકોટમાં ભારતીય જનતા પક્ષે જે અનેકવિધ પ્રોજેક્ટો આપ્યા છે, આજે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય કે એમ્સની સરસ મજાની હોસ્પિટલ હોય કે અટલ સરોવર હોય, નવું રેસકોર્સ હોય, સૌની યોજના દ્વારા પાણીની સમસ્યાને ભૂતકાળ બનાવી દેવામાં આવ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસ કાર્યો, કેન્દ્ર સરકાર દ્વારા પણ એટલા બધા કાર્યો કરવામાં આવ્યા છે કે ભારતીય જનતા પક્ષની અપાર લોકચાહના વૈધી છે. આવા સંજોગોમાં લોકોમાં એક સ્વાભાવિક લાગણી થાય કે ભારતીય જનતા પક્ષની ટિકિટ મળે અને પોતે ચૂંટાય, લોકોના ભાવને અમે આવકારીએ છીએ અને એક લોકોના મનમાં પણ એક વિશ્વાસ જાગ્યો છે કે ભારતીય જનતા પક્ષ જો ટિકિટ આપશે તો પોતે જીતશે. આવા સંજોગોમાં આપ જોવો છો કે કાર્યકર્તાઓ અહીં એકઠા થયા છે, સંપૂર્ણપણે કોરોનાની ગાઈડલાઇનનો નિયમોનું પાલન કરી અને સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રદેશ ભારતીય જનતા પક્ષના ઉપાધ્યક્ષ આદરણીય મહેન્દ્રસિંહજી સરવૈયા, જૂનાગઢના પૂર્વ મેયર આદ્ય શક્તિબેન મજમુદાર, કચ્છ જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ આદરણીય દિલીપભાઈ સેન્સની પ્રક્રિયા કરી રહ્યા છે. આ જ રીતે અન્ય 3 વિભાગોમાં પણ સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે. શહેર ભાજપ કાર્યાલય, મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ સેન્સની પ્રક્રિયા ચાલે છે. એ જ રીતે રાણીંગા બોર્ડિંગ ખાતે પણ સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે. એ જ રીતે પટેલવાડીમાં પણ સેન્સની પ્રક્રિયા ચાલી રહી છે. સાંજ સુધીમાં સેન્સની પ્રક્રિયા પૂર્ણ થશે. સાથે અપેક્ષિત 784 જેટલા કાર્યકર્તાઓની સેન્સ લેવામાં આવશે. એ ઉપરાંત જે લોકો સામાજિક જીવનમાં મોભીઓ છે, અગ્રણીઓ છે, પરિવાર ક્ષેત્રના લોકો છે અથવા જાહેર જીવનમાં છે, જે લોકો ભારતીય જનતા પક્ષના શુભેચ્છક છે, સમર્થક છે, આવા લોકો માટે પણ એક સમય રાખવામાં આવ્યો છે જેથી કરીને એ લોકો સમય આપી શકે, સેન્સ આપી શકે.
ખૂબ સુંદર સુચારુ રીતે સૈન્ય પ્રક્રિયા ચાલી રહી છે. સાંજ સુધીમાં સૈન્ય પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તો ખુશાલી છે, ત્રણ દિવસ 29, 30 અને 31 આ ત્રણ દિવસ મહત્વના રહેશે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળનારી છે અને આ ત્રણ દિવસની અંદર જ રાજકોટ સહિત આખા ગુજરાતના જે મહાપાલિકાથી લઈને અન્ય ઉમેદવારો છે તે નક્કી થશે. રાજકોટની આશાઓ છે તે આજે તમામ કાર્યકર્તાઓ પહોંચાડશે અને ત્યારબાદ તેમની રાહ હશે 31મીએ ઉમેદવારોનું નામ. ભાજપ તરફથી ગઈકાલથી જ જે સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ગઈકાલે અમદાવાદમાં સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જ્યાં નિરીક્ષકોની ટીમ તરફથી વિવિધ ઉમેદવારો સાથે વાતચીત કરવામાં આવી હતી. વડોદરા અને રાજકોટમાં આજથી સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, જ્યાં મોટી સંખ્યામાં ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાવવા પહોંચ્યા છે. તો સુરત, જામનગર અને ભાવનગરમાં પણ આ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં વોર્ડમાં ઉમેદવારો પહોંચી રહ્યા છે. આ સાથે જ મંતવ્ય મધ્યાહનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાઓ મંતવ્ય ન્યૂઝ.com પર. નમસ્કાર.